પ્રેક્ટિકલનો હેતુ છે પ્રોટીનની હાજરી તપાસવી. તો પ્રોટીનની હાજરી તપાસવા માટે આપણે કોઈ પણ એવો સ્ત્રોત લેવો પડે કે જેની અંદરથી આપણને પ્રોટીન મળે, જેમ કે પલ્સીસ એટલે કે કઠોળ, દૂધ અથવા તો ઈંડું. તો આજે આપણે પ્રોટીનની હાજરી તપાસવા માટે લઈશું દૂધ. દૂધની અંદરથી આપણને મેક્સિમમ પ્રોટીન મળે છે. પ્રોટીનની હાજરી તપાસવા માટે મુખ્ય 3 કસોટીઓ છે. દરેક કસોટી રંગ પરિવર્તક કસોટી છે કે જેના કારણે સોલ્યુશનની અંદર એટલે કે જે પણ આપણો પ્રોટીનનો સ્ત્રોત છે એની અંદર રંગની અંદર પરિવર્તન આવે છે. રંગની અંદર આવતો આ પરિવર્તન પ્રોટીનની હાજરી કે ગેરહાજરી સૂચવે છે. તો આ 3 કસોટી છે બાયરેટ કસોટી, ઝેન્થોપ્રોટિક કસોટી અને મિલિયન કસોટી, જેમાંની 2 એટલે કે બાયરેટ કસોટી અને ઝેન્થોપ્રોટિક કસોટી આજે આપણે જોઈશું. સૌપ્રથમ બાયરેટ કસોટી માટે આપણને જોઈશે 40% NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું સોલ્યુશન, 1% CuSO4 એટલે કે કોપર સલ્ફેટનું સોલ્યુશન, તેમજ પ્રોટીનના સ્ત્રોત તરીકે આપણને જોઈશે દૂધ, જે ઓલરેડી આપણે કસનરીની અંદર લઈ લીધું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શા માટે આપણને અહીંયા 40% NaOH અને 1% CuSO4 ની જરૂર પડે છે. તો દૂધ જે છે એની pH 6.5 to 6.7 છે એટલે કે દૂધ સ્લાઇટલી એસિડિક છે અને આપણા જે બાયરેટ કસોટીની અંદરનું મેઇન સોલ્યુશન છે એ છે 1% CuSO4 કે જેની અંદર આપણું જે મેઇન કમ્પોનેન્ટ કહી શકાય કોપર આયન એ આલ્કલાઇન માધ્યમની અંદર જ કાર્ય કરી શકે છે. તો એને આલ્કલાઇન માધ્યમ પૂરું પાડવા માટે આપણે 2 ml દૂધની અંદર 1 ml જેટલું 40% NaOH ઉમેરીશું કે જે ધીરે ધીરે એની pH ની અંદર વધારો કરશે અને આપણા દૂધ સોલ્યુશનને બેઝિક બનાવશે. બેઝિક સોલ્યુશન બનશે એટલે કે આલ્કલાઇન સોલ્યુશન બનશે. ત્યારબાદ આપણે તેની અંદર 1% CuSO4 ઉમેરીશું. 1% CuSO4 આલ્કલાઇન માધ્યમની અંદર ઉમેરાતા CuSO4 ના Cu+2 આયન છૂટા પડશે જે દૂધની અંદર હાજર રહેલા પ્રોટીનના એમિનો એસિડ સાથે સંકળાઈને રંગ પરિવર્તન આપશે અને આ જે રંગ પરિવર્તન છે એટલે કે દૂધનો કલર જે સફેદમાંથી જાંબલી રંગ થશે એ દૂધની અંદર રહેલા પ્રોટીનની હાજરી સૂચવે છે. બાયરેટ કસોટી પરફોર્મ કરવા માટે મેં ટેસ્ટ ટ્યુબની અંદર એપ્રોક્સ 2 ml જેટલું દૂધ લીધેલું છે. હવે દૂધને આલ્કલાઇન બનાવવા માટે આપણે એની અંદર 1 ml જેટલું 40% NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ એડ કરીશું. સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખતા જ આપણું દૂધ જે છે એ આલ્કલાઇન બનશે અને તેની pH ની અંદર વધારો થશે. હવે એક આલ્કલાઇન માધ્યમ રેડી થઈ ગયું છે કે જેના થકી જ્યારે આપણે CuSO4 ઉમેરીશું તો એની અંદરથી Cu આયન છૂટો પડશે. 40% NaOH નાખી દીધા બાદ આપણે એની અંદર એડ કરીશું 1 to 2 ડ્રોપ CuSO4. આ CuSO4 વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવું. જોઈ શકાય છે કે દ્રાવણનો કલર સ્લાઇટલી જાંબલી દેખાય છે જે સૂચવે છે કે દૂધની અંદર પ્રોટીનની હાજરી છે. પ્રોટીનની હાજરી તપાસવા માટેની હવે આપણે બીજી ટેસ્ટ કરીશું જેનું નામ છે ઝેન્થોપ્રોટિક કસોટી, જે આપણે બાયરેટ કસોટી કરી એના કરતાં થોડીક ઉલટી છે. કઈ રીતે? બાયરેટ કસોટી કરવા માટે આપણે દૂધને NaOH ઉમેરીને આલ્કલાઇન બનાવતા હતા, જ્યારે અહીંયા પ્રોટીનની હાજરી તપાસવા માટે દૂધને આપણે પહેલા એસિડિક બનાવીશું. તો બાયરેટ કસોટી માટે આપણને જરૂરિયાત છે સાંદ્ર HNO3 નાઇટ્રિક એસિડની અને તેની સાથે 20% NaOH એટલે કે 20% સોડિયમ હાઇડ્રોક્સાઇડ. આના ઓપ્શનમાં આપણે વાપરી શકીએ છીએ એમોનિયા દ્રાવણ. આજે આપણે પ્રેક્ટિકલ જોઈશું એમોનિયા દ્રાવણની મદદથી કે કઈ રીતે કલર પરિવર્તન આવે છે અને તે પ્રોટીનની હાજરી સૂચવે છે. સૌપ્રથમ જ્યારે દૂધની અંદર આપણે નાઇટ્રિક એસિડ ઉમેરીએ છીએ તો દૂધની અંદર નાઇટ્રિક એસિડ ઉમેરાતા તે એસિડિક બનશે અને એની જ સાથે જે નાઇટ્રિક એસિડ છે એ સંયોજાશે કાર્બોનેટ આયન સાથે અને નાઇટ્રિક એસિડ કાર્બોનેટ આયન સાથે સંયોજાઈને જે સફેદ અવક્ષેપ આપે છે ત્યારબાદ તેને ગરમ કરતા તે પીળો કલર આપે છે, જેનાથી કાર્બોનેટ આયન દૂર થશે અને આપણે જે આગળ સોલ્યુશન ઉમેરીશું તેનું પ્રોટીન સાથેનું બાઇન્ડિંગ વધારે સ્ટ્રોંગ બનશે કે NaOH અથવા તો એમોનિયમ દ્રાવણ જ્યારે આપણે ઉમેરીએ છીએ તો તે પ્રોટીનની અંદર રહેલા એમિનો એસિડ સાથે સંયોજાઈને દ્રાવણનો રંગ હવે નારંગી આપશે. આ જે નારંગી રંગ છે એ સૂચવે છે કે દૂધની અંદર પ્રોટીન હાજર રહેલું છે અને આ જે નારંગી રંગ એ આપણા પ્રોટીનની અંદર રહેલા એરોમેટિક એમિનો એસિડના કારણે હોય છે, જેને ઝેન્થોપ્રોટિક પ્રક્રિયા કહે છે. ઝેન્થોપ્રોટિક કસોટી માટે મેં સૌપ્રથમ ટેસ્ટ ટ્યુબની અંદર એપ્રોક્સ 2 ml જેટલું દૂધ લીધેલું છે. હવે આની અંદર આપણે એપ્રોક્સ 1 ml જેટલું
સાંદ્ર HNO3 ઉમેરીશું. સાંદ્ર HNO3 ઉમેરતી વખતે ધ્યાન રાખવું કે આપણી ચામડી પર ના પડે. સાંદ્ર HNO3 ઉમેરવાને કારણે દૂધની અંદર સફેદ અવક્ષેપ જોવા મળે છે. હવે આને ગરમ કરતા આપણને પીળો કલર આવશે. દૂધની અંદર HNO3 નાખ્યા બાદ એને ગરમ કરતા જોઈ શકાય છે કે જે આપણા સફેદ અવક્ષેપ હતા એનો કલર હવે પીળો થઈ ગયો છે. આ પીળા કલરને દૂર કરવા માટે હવે આપણે એની અંદર ઉમેરીશું 2 ml જેટલું એમોનિયમ દ્રાવણ. એમોનિયમ દ્રાવણ ઉમેરાતા જ કલર ચેન્જ થાય છે. ધીરે ધીરે નારંગી કલર આવી રહ્યો છે. આ નારંગી કલર સૂચવે છે કે દૂધની અંદર પ્રોટીન હાજર છે અને આ પ્રેક્ટિકલની અંદર એમોનિયમ દ્રાવણની જગ્યાએ 20% NaOH પણ યુઝ કરી શકાય છે. ઝેથોપ્રોટિક પ્રોસેસ કરતી વખતે જ્યારે સાંદ્ર HNO3 ઉમેરીએ છીએ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમારી ત્વચા પર ના પડે. ખાસ કરીને તમે ગ્લવ્સ પહેરીને જ કાર્ય કરો અને જો બાય ચાન્સ એ આપણી ત્વચા પર પડે છે તો એના કારણે ત્વચા પરનો કલર પીળો થઈ જશે. કેમ? બીકોઝ આપણી ત્વચાની અંદર પણ કેરોટીન નામનું પ્રોટીન આવેલું હોય છે કે જેની સાથે HNO3 પ્રોસેસ કરશે અને પીળો કલર આપશે.